નમસ્કાર. TYBA સમાજશાસ્ત્ર વિભાગ પેપર નંબર 20 ગ્રામીણ વિકાસ, તેમાં આપણે યુનિટ 6 છે તેની ચર્ચા કરી રહ્યા છીએ અને તે છે ગ્રામીણ સામાજિક વિકાસ. તો તેમાં આપણે લોકો લગભગ 6 મુદ્દાઓની સમજૂતી છે તે આપણે લોકો મેળવી ચૂક્યા હતા. તો હવે આજે જે મુદ્દો આપણે લોકોએ કરવાનો છે, હું તમને લોકોને આ બધા મુદ્દાઓ છે એ એક પછી એક આમાં સ્ક્રીન ઉપર બતાવું છું. તેમાંથી પહેલો મુદ્દો આપણે ગ્રામીણ સમાજમાં મહિલાઓનો દરજ્જો જોયો હતો. બીજો મુદ્દો ગ્રામીણ મહિલાઓના વિકાસની જે કાર્યનીતિ છે તેના વિશેની વાત કરી હતી. ત્યારબાદ આપણે જોયું હતું ગ્રામીણ મહિલા સાક્ષરતાનો દર કેવો છે. પછી ગ્રામીણ મહિલાઓમાં જે શૈક્ષણિક પછાતપણું જોવા મળે છે તેને અસર કરતા પરિબળો કયા છે. પછી આપણે તેના સ્વાસ્થ્ય અને પોષણ ઉપરનો મુદ્દો છે તે ચર્ચ્યો હતો. તો તેમાં ગ્રામીણ મહિલાઓમાં સ્વાસ્થ્ય અને પોષણની સ્થિતિ કેવી જોવા મળે છે તે વિશેની વાત કરી હતી. અને જે ગ્રામીણ મહિલાઓમાં જે નિમ્ન સ્વાસ્થ્ય અને પોષણના સ્તર જોવા મળે છે તેના કારણો કયા છે તેના વિશેની સમજૂતી આપણે લોકોએ છેલ્લા વિડીયોમાં મેળવી હતી. હવે આજે જે આપણે લોકોએ મુદ્દો જોવાનો છે તે છે મહિલાઓના સ્વાસ્થ્ય માટેની નીતિઓના કાર્યક્રમો અને ગ્રામીણ બાળકોની સ્થિતિ. તો આ બે મુદ્દાઓ છે, ગ્રામીણ બાળકોની સ્થિતિ, આ બે મુદ્દાઓની ચર્ચા આજના આ વિડીયોમાં આપણે લોકો કરીશું. તો પહેલું આવે છે મહિલાઓના સ્વાસ્થ્ય માટેની જે નીતિ ઘડવામાં આવી છે તે નીતિના અને તે નીતિઓ અને કાર્યક્રમો કયા છે તેના વિશેની સમજૂતી આપણે લોકોએ આ મુદ્દામાં મેળવવાની છે. તો તેની નીતિ અને તેના કાર્યક્રમો વિશેની ચર્ચા આપણે કરીશું. તો મહિલાઓ માટે સ્વાસ્થ્ય દેખભાળની શરૂઆત પ્રથમ પંચવર્ષીય યોજનામાં જ કરવામાં આવી અને એ પછીની પંચવર્ષીય યોજનામાં તેમાં ઉત્તરોત્તર વધારો કરવામાં આવ્યો. એ માટે નીતિ અને કાર્યક્રમોની જે ટૂંકમાં સમજૂતી છે તે આપણે અહીંયા મેળવીશું. તો મહિલાઓના સ્વાસ્થ્ય માટેની નીતિ અને કાર્યક્રમો કયા છે? તો તેમાં પહેલો કાર્યક્રમ આવે છે માતૃ કલ્યાણ અને બાળ કલ્યાણ કેન્દ્રો અને કુટુંબ નિયોજન કેન્દ્રો ખોલવામાં આવ્યા. એટલે સૌથી પહેલાં તો માતા માટેના કલ્યાણની નીતિ અને બાળક માટેના કલ્યાણની નીતિને માટે થઈને કુટુંબ નિયોજન કેન્દ્રો છે તે ખોલવામાં આવ્યા. ત્યારબાદ ઉપ સ્વાસ્થ્ય કેન્દ્રોની સ્થાપના કરવામાં આવી અને તેમાં સહાયક નર્સ રાખવામાં આવી. ત્યારબાદ ખંડ સ્તર પર પ્રાથમિક સ્વાસ્થ્ય કેન્દ્ર ખોલવામાં આવ્યા. સ્વાસ્થ્ય માટે ભૌતિક આધાર સંરચનાનો વિસ્તાર છે તે વધારવામાં આવ્યો. કુટુંબ નિયોજન કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. ચેપી રોગને અંકુશમાં લેવા માટેના કાર્યક્રમો પણ ઘડાણા. મહિલા સ્વાસ્થ્ય કર્મચારીઓ માટે પ્રશિક્ષણની સુવિધાઓની વ્યવસ્થા પણ કરવામાં આવી. પ્રાથમિક સ્વાસ્થ્ય કેન્દ્ર તથા હોસ્પિટલમાં સેવાઓ સુધારવા પર ભાર મૂકવામાં આવ્યો. પરિવાર નિયોજન કાર્યક્રમમાં નાણાકીય ફાળવણી વધારવામાં આવી અને તેની જ સાથે માતૃ અને શિશુ સ્વાસ્થ્ય સેવાઓને પરિવાર નિયોજનમાં જોડી દેવાતા તે પરિવાર કલ્યાણ કાર્યક્રમો બન્યા. બાલ વિકાસ સેવા યોજના શરૂ કરવામાં આવી. રાષ્ટ્રીય સ્વાસ્થ્ય નીતિ તૈયાર કરવામાં આવી. ત્યારબાદ આપણે કહી શકીએ કે મહિલાઓના સ્વાસ્થ્ય એટલે કે તેના જે મૃત્યુદર છે તેમાં ઘટાડો કરવામાં આવ્યો. ગર્ભવતી મહિલાઓની પ્રસવપૂર્ણ દેખભાળ અને ચેપી રોગોથી થતા જે કોઈ રોગો છે તેને અટકાવવા માટે નિશ્ચિત લક્ષ્ય છે તે રાખવામાં આવ્યો. શિશુ કેન્દ્ર કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો જે માતાઓ અને શિશુઓ માટે પોષણ સંબંધી રક્ત અલ્પતા પર નિયંત્રણ કરવા માટે રોગ નિષેધક યોજના છે, જેમાં ગર્ભવતી તથા સ્તનપાન કરાવતી માતાઓ અને 1 થી 5 વર્ષ સુધીના બાળકોને 100 દિવસ સુધી રોજ આયર્ન અને ફોલિક એસિડનો ખોરાક આપવામાં આવે છે. આ કાર્યક્રમ છે તે પ્રાથમિક સ્વાસ્થ્ય કેન્દ્ર અને ઉપકેન્દ્રના માધ્યમથી કરવામાં આવે છે. પછી ગલકંડ રોગ, આહારમાં આયોડિનની ખામી થાય છે. ગર્ભવતી મહિલાઓમાં આયોડિનની ખામી હોય તો તેનાથી ભ્રૂણમાં મસ્તિષ્કનો વિકાસ ન થતા શિશુમાં વિકલાંગતા અને માનસિક મંદતાનો ધીમો વિકાસ છે તેને વેગ મળે છે. તેના પર નિયંત્રણ મેળવવા આયોડિન રોગ નિરોધક કાર્યક્રમ અંતર્ગત આયોડિન યુક્ત મીઠું ઉપલબ્ધ કરવામાં
આવ્યું. સાર્વજનિક ટીકાકરણ કાર્યક્રમ પણ આ સેવામાંનો જ એક ભાગ છે, જેનો મુખ્ય હેતુ હતો નવજાત શિશુઓ અને બાળકોના મૃત્યુદરને ઘટાડવો. ગર્ભવતી મહિલાઓને પણ ટેટનસ ટોક્સાઇડના 2 ખોરાક આપવામાં આવે છે. રોગ પ્રતિરક્ષણ વિસ્તરિત કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો, જેનું હેતુ શું હતો તો કે બધા બાળકો અને ગર્ભવતી મહિલાઓને ટીકા ઉપલબ્ધ કરાવવાનો, ટીકાના ઉત્પાદનમાં આત્મનિર્ભરતા પ્રાપ્ત કરવાનો. તેનો ઉદ્દેશ્ય શિશુઓને 1 વર્ષ ખોરાક તથા ઓરીના ટીકા લગાવવાનો હતો. ગર્ભવતી મહિલાઓને ગર્ભ દરમિયાન ટેટનસ ટોક્સાઇડના 2 ખોરાક આપવામાં આવે છે, જેથી અજન્મ બાળકને ટેટનસ ન થાય. તો આ રીતના જે આપણે ઉપરોક્ત જે કંઈ પણ બાબતોની ચર્ચા કરી તેના ઉપરથી ધ્યાનમાં રાખી વધુમાં કહી શકાય કે ભારતમાં મહિલાઓની અસ્વસ્થતા અને કુપોષણ એક ગંભીર સમસ્યા છે અને તે માનવ સંસાધનોના વિકાસમાં બાધક છે. સરકાર તરફથી આ માટે અનેક કાર્યક્રમો ચલાવવામાં આવે છે. આમ છતાં ગ્રામીણ સમાજમાં ખાસ કરીને દૂરના અંતરિયાળ ગામોમાં સ્થિતિ સુધારવી જરૂરી બની રહી છે. એટલે મહિલાઓના સ્વાસ્થ્ય માટેના જે સ્વાસ્થ્ય સુધરે તે માટે થઈને ઘણા બધા કાર્યક્રમો છે તે સરકારશ્રી તરફથી અમલમાં મૂકવામાં આવેલા જોવા મળી રહ્યા છે, પણ તેનો અમલ જોઈએ એટલો થઈ શક્યો નથી. તેની અમલવારી વધારવાની જે એક તાતી જરૂરિયાત છે તે ઊભી થાય છે અને એમાં ખાસ કરીને ગ્રામીણ વિસ્તારની જે મહિલાઓ છે તેના સ્વાસ્થ્યની સ્થિતિ સુધારવા માટે થઈને જે કાર્યક્રમો સરકારશ્રી તરફથી નક્કી કરવામાં આવેલા છે તે જો તેના સુધી પહોંચાડવામાં આવે અને તેના દ્વારા તેની સ્વાસ્થ્યની સ્થિતિ સુધારવાનો પ્રયાસ કરવામાં આવે તો ગ્રામીણ મહિલાઓ પણ તંદુરસ્તી જાળવવામાં અગ્રતા પામી શકે તેમ આપણે કહી શકીએ. તો હવે બીજો મુદ્દો આવે છે ગ્રામીણ બાળકોની સ્થિતિ. તો ગ્રામીણ બાળકોની સ્થિતિ તમને લોકોને કેવી જોવા મળે છે તેના વિશેની વાત આપણે અહીંયા કરવાની છે. જો મેં તમને લોકોને કીધું હતું કે આ જે યુનિટ છે તેમાં આપણે 2 જે જાતિ છે તેની સ્થિતિ જોવાની છે, એક તો સ્ત્રી જાતિ અને એક બાળકોની જાતિ. તો હવે આપણે સ્ત્રીઓ ઉપરની ચર્ચા કરી ચૂક્યા, સ્ત્રીઓ ઉપરના મુદ્દાઓ બધા પૂરા થાય છે. હવે આવે છે બાળકો ઉપરની સ્થિતિ, એટલે કે ગ્રામીણ બાળકોની સ્થિતિ કેવી જોવા મળે છે. તો પહેલાં તેની પૂર્વ ભૂમિકા જોઈએ કે વસ્તીશાસ્ત્રીય અભ્યાસ પરથી જાણી શકાય કે આપણા દેશમાં બાળકોની સંખ્યા વધી રહી છે. બાળકોની વસ્તીનો ઘણો મોટો ભાગ છે તે ગ્રામીણ ક્ષેત્રોમાં રહે છે. જેમ જેમ તેની સંખ્યા વધતી રહેશે તેમ તેમ તેના પ્રમાણમાં સંશોધનની જરૂરિયાત ઊભી કરવાની જરૂરિયાત પણ પડશે. તો અહીં આપણે ગ્રામીણ બાળકોની વસ્તી અને તેની સ્થિતિ સમજવા પ્રયાસ કરીશું. તો બાળકોની વસ્તી, પહેલાં તો કેટલી બાળકોની વસ્તી છે તે જોઈએ તો ભારતની વસ્તીમાં બાળકોની વસ્તી ઘણી વધારે છે, જે દેશમાં ઉચ્ચ જન્મદરનો નિર્દેશ કરે છે. તો એ કઈ રીતના જાણી શકાય કે આપણે હું તમને લોકોને એક જે બધા સાલ વાઇઝ જેના ક્રમ છે જે એની સંખ્યા છે તે કહું તો 2001ની તુલનાએ 2011માં ગ્રામીણ શહેરી સ્ત્રી બાળક જાતિનું પ્રમાણ ઘટ્યું છે. દર 1000 પુરુષે સ્ત્રીનું પ્રમાણ ભારતમાં 2001માં 933 તથા 2011માં 940 છે. તેમાં થોડો વધારો નોંધાયો છે, પણ ગ્રામીણ પુરુષોની સરખામણીમાં ગ્રામીણ જે બાળ સ્ત્રીઓ છે તેનું પ્રમાણ નીચું ઉતરતું જોવા મળી રહ્યું છે. કુલ બાળકોની જાતિનું પ્રમાણ દેશની વસ્તી અનુસાર 161થી અત્યાર સુધીમાં સૌથી નીચું પ્રમાણ 914 છે. 2001માં 927 હતું. આમ 13% ઘટાડો નોંધાયો છે. તેમાં પણ ગ્રામીણ વિસ્તારમાં વધારે ઘટાડો થયો છે, જેમાં છોકરા છોકરી વચ્ચેના ભેદભાવ, કુપોષણ તેમજ છોકરીના ઉછેરની અવગણના કારણો છે તે મહત્વના ગણી શકાય. તો હવે આપણે જોઈએ કે બાળ વસ્તીના ટકા 1961થી 2001 સુધી કેવા હતા. તો 1961માં ગ્રામીણ જે બાળ વસ્તી હતી તે 41.47% હતી અને શહેરમાં 38.99% હતી અને આખા ભારતમાં 41.3% જેટલા બાળકો છે તેના જન્મ નોંધાણા હતા. 1971માં ગ્રામીણ વિસ્તારમાં 42.76% અને શહેરી વિસ્તારમાં 39.03% અને ભારતમાં
42.2% બાળકોની વસ્તી જન્મની વસ્તી જોવા મળી. 1981માં ગ્રામીણ વિસ્તારમાં 40.50% અને શહેરી વિસ્તારમાં 36.49% અને આખા ભારતમાં 39.55% બાળકોની વસ્તી થઈ. અને 1991માં 36.61% ગ્રામીણ વિસ્તારમાં અને 32.79% શહેરી વિસ્તારમાં અને ભારતમાં 35.56% જેટલી વસ્તી બાળકોની જોવા મળી છે. 2001માં ગ્રામીણ વિસ્તારમાં 32.27 અને શહેરી વિસ્તારમાં 28.88 અને ભારતમાં 31.15% જેટલી વસ્તી બાળકોની જોવા મળી રહી છે. તો આ ઉપરથી આપણે એમ કહી શકીએ કે બાળકોની વસ્તીનો દર છે તેમાં વધઘટ જોવા મળી રહ્યો છે. એટલે જે સ્વાસ્થ્યની સ્થિતિ છે બાળકોની, આ તો આપણે જોયું બાળકોની વસ્તી વિશે કે છોકરીઓના પ્રમાણમાં છોકરીઓની સરખામણીમાં છોકરાઓનું પ્રમાણ છે તે બાળકોમાં વધારે વિશેષ ઊંચું થયેલું જોવા મળી રહ્યું છે. તો હવે આપણે જોઈએ સ્વાસ્થ્ય સ્થિતિ તેની કેવી છે. તો નવજાત અને પ્રારંભિક બાળ મૃત્યુના આંકડા બાળકોના સ્વાસ્થ્ય તથા પોષણ જરૂરિયાત સાથે સંબંધિત પાસાઓ વિશે માતાની જાગૃતતા અને જ્ઞાનને દર્શાવે છે. કુટુંબમાં ભોજન અને તેનું વિતરણ, સુરક્ષિત પેયજળની ઉપલબ્ધતા અને સ્વચ્છ આવાસની સ્થિતિ બાળકના સ્વાસ્થ્ય સાથે સીધો સંબંધ ધરાવે છે. કેરળ રાજ્યમાં બાળ મૃત્યુ દરનું પ્રમાણ અન્ય રાજ્યો કરતાં સૌથી નીચું જોવા મળે છે, જ્યારે મધ્યપ્રદેશમાં સૌથી વધારે મૃત્યુ દરનું પ્રમાણ છે તે જોવા મળી રહ્યું છે. આમ આપણે જે કંઈ પણ ચર્ચાઓ કરી તેના ઉપરથી કહી શકાય કે ગ્રામીણ બાળકોની સ્થિતિમાં વિટામિન એની ખામી, લોહ તત્વની ખામી, આયોડિનની ખામી, જુદા જુદા રોગોનો ભોગ બાળકો બનતા જોવા મળી રહ્યા છે. ટૂંકમાં ગ્રામીણ લોકોમાં શિક્ષણનું પ્રમાણ ગ્રામીણ બાળકોની સ્થિતિ સાથે સીધો સંબંધ છે તે ધરાવે છે. તો આ રીતના આપણે આજે 2 મુદ્દાઓની ચર્ચા કરી. તેમાંથી એક હતો મહિલાઓના સ્વાસ્થ્ય માટેની નીતિઓના કાર્યક્રમો અને બીજો જે મુદ્દો આપણે જોયો ગ્રામીણ બાળકોની સ્થિતિ. તો આગલા 6 મુદ્દા અને અત્યારના જે 2 મુદ્દા મેં તમને લોકોને કરાવ્યા એ બધા મુદ્દાઓ તમે લોકો લખીને તૈયાર કરી લેજો. હવે આ જે યુનિટ છે તેના છેલ્લા 2 મુદ્દાઓ છે તેની ચર્ચા સાથે હવે પછીના વિડીયોમાં મળીશું. થેન્ક યુ.